हाय फ्रेंड्स, जय श्री कृष्ण। वेलकम टू रीमा सामाणी ब्लॉग। अत्यारे अमे आव्या छीए पोरबंदर में सी होटल फेमस है जे के गाम में छे कोड़ीखड़ा में जी सी होटल आवे छे। लगभग मोस्ट ऑफ बधा यूट्यूबर्स बधा विडियो लई लीधो छे। આપણે बाकी रही गया था द्वारकावाळा सी होटल में अमे आव्या छे। केटला टाइमथी अमे प्लानिंग करता था कि आज मेळा में आवुं तो प्लस साथे अमे 10 किलोमीटर पोरबंदरथी अमे अहींया जमवा माटे आव्या छे। केम के ऑलमोस्ट बधाए यूट्यूबर्स आ विडियो लई लीधो तो आपणे रीमा सामाणी ब्लॉग शुं काम विडियो में पाछळ रहीए। અહીંનું ફૂડ અહીંનો ફેમસ ખાસ દહીંવડો લોકો ખાસ જમવા માટે આવે છે ને ખાસ ચૂરમામાં તો એમને ના પાડી દીધી હતી કે આ ચૂરમું નહીં મળે કેમ કે આજ વેઇટિંગ છે, ફૂલ બધો ટ્રાફિક છે। પણ તોય આપણી દ્વારકાધીશની ફરમાઈશ કીધી કે અમે દ્વારકાથી આવીએ તમારે સ્પેશિયલ અહીંયા અમારે જમવું છે તો આપણી ફરમાઈશને લીધે એમને આપણે ચૂરમો બનાવી દીધો। તમને મેનુ બતાવી દઉં કે શું શું છે મેનુમાં। મેનુમાં જે 4 જાતના શાક આપે છે। एक फेमस दही ओरो आवे छे, भूंगरा नहीं है, बधु रोटली ने छे। तमने मेनू में बतावी दो। फेमस अहींनो दही ओरो छे, पछी आ छोले छे, पछी भींडा मसाला छे, पछी आ ओरो छे प्लस सेव टमेटा ने भूंगड़ा छे। छास आपे छे। तो आज टेस्ट करीने कहूँ कि केवुं छे। સૌથી ફેમસ અહીંનો દહીં ઓરો છે તો આપણા સબસ્ક્રાઈબર માટે દહીં ઓરો હું પહેલાં એ જ ટેસ્ટ કરીશ કેમ કે આના માટે જ હું અહીં આવી છું। મસ્ત છે। હવે આપણે છોલેનું શાક પહેલાં ટેસ્ટ કરી લઈએ। સારું છે। હવે મારું ફેવરેટ ભીંડી મસાલા, ભીંડી મસાલા જે છે દહીંથી વઘારેલું છે એટલે થોડીક ખટાશ છે અને દહીંનો ટેસ્ટ છે। સીધું દીદી ભીંડી મસાલા દહીંમાં કરે છે? હવે આપણે ઓરો ટેસ્ટ કરીને કહીએ। ઓરો પણ સારો છે। મને એવું લાગે છે કે ઓરાને રોટલા સાથે ટેસ્ટ કરીએ ને તો મજા આવશે। રોટલી સાથે ટેસ્ટમાં મજા નહીં આવે। હું રોટલા સાથે પણ ટેસ્ટ કરું। હવે સેવ ટમેટા, રોટલા સાદા રોટલા છે જ ને તો રોટલા તો હવે રોટલો આવી ગયો છે। હવે આપણે રોટલા સાથે ટેસ્ટ કરીએ ઓરો। ઓરાની મજા રોટલા સાથે જ છે। મને ઓરો છે ને રોટલી સાથે ન ભાવે, રોટલા સાથે જ ભાવે। દહીં ઓરાને પણ રોટલા સાથે ટેસ્ટ કરીએ। જી હોટલમાં જે દહીં ઓરો ફેમસ છે નામ સાંભળ્યું તે પ્રમાણે દહીં ઓરોનું આપણે રિઝલ્ટ મળ્યું છે। ટેસ્ટ વાઇઝ ખૂબ સારો છે, મજા આવી ગઈ। ચાલો હવે હું મારું જમવાનું ફિનિશ કરી લઉં પછી ફ્રેન્ડ્સ આપણું ચૂરમું આવી ગયું છે રોટલીનું। એકથી ઘી છે, એકદમ રસરસનું ચૂરમું છે। આના પ્રાઇસ 90 રૂપિયા છે, એક્સ્ટ્રા માગે છે, થાળીમાં નથી આવતું ચૂરમું। આપણી ફરમાઈશને લીધે એટલે ચૂરમું બનાવી દીધું છે। અત્યારે રોટલીનું ચૂરમું છે, રોટલાનું હોય છે, સરસ ઘીથી લચકડતું છે। ચાલો હવે ટ્રાય કરીને કહું કેવું છે। આપણા સબસ્ક્રાઈબર માટે રોટલીનું ચૂરમું હવે હું આ ટેસ્ટ કરીને કહું છું કેમ કે આના માટે બહુ બધી ફરમાઈશ હતી। જે પ્રમાણે
બધાના વખાણ સાંભળ્યા હતા ચૂરમાના, એ પ્રમાણે ચૂરમાનો ટેસ્ટ છે ના થોડીક પ્રતીક્ષા કરી ચૂરમા માટે, થોડીક પ્રતીક્ષા કરવી પડી ચૂરમા માટે, પણ ટેસ્ટ વાઇઝ ખૂબ સારો છે, મજા આવી. જમીને આપણે સિલો દીદીના જતીના રિવ્યૂ પણ લેશું કે તેમને કેવું લાગ્યું. જતી ચૂરમું કેવું લાગ્યું? ફ્રેન્ડ્સ, આપણા ખીચડી કઢી પણ આવી ગયા છે. હવે ચૂરમું ટેસ્ટ કર્યા પછી ખીચડી કઢી પણ ટેસ્ટ કરવા છે. જગ્યા તો નહીં જ થઈ, પણ થોડાક આપણે ટેસ્ટ કરીએ ખીચડી કઢી, કેમ કે અહીંના ખીચડી કઢી પણ ખૂબ સારા હોય છે. ખીચડી કઢી આપણા સબસ્ક્રાઈબર માટે. આ ખીચડી જોઈને મને મારે બાળ મંદિરની યાદ આવી ગઈ. અમે જે નાસ્તામાં જતા હતા ત્યાં આવો જ ખીચડીનો ટેસ્ટ હતો. જ્યારે 3 વર્ષ પછી બાળ મંદિરમાં 3 વર્ષ કર્યા હોય ને ત્યાં અમને મગની દાળની ખીચડી આપવામાં આવતી હતી, ત્યારે આવો જ ટેસ્ટ હતો. એ ટેસ્ટ મને યાદ આવી ગયો. જતી ખીચડી બાળ મંદિરની ખીચડી છે, આપણે બાળ મંદિરમાં ખાધેલી છે. આ નોન એસી રૂમ છે, હોલ છે, નોન એસી હોલ, અને સામે એસી હોલ છે. એસી હોલ નાનો છે, નાનો એસી હોલમાં અત્યારે ફૂલ હતું ને અમારે હવે થતું હતું મોડું, એટલે અમે જનરલ રૂમમાં જ અમે બેસી ગયા. પોરબંદરથી આવો તો 10 કિલોમીટર થાય છે. હોટલ સી બધા શાક રોટલીના પરોઠાના પ્રાઇસ લખેલા છે. ફિક્સ થાળી જોતી હોય તો 120માં અને છૂટક મંગાવો તો આ રીતે પ્રાઇસ છે. અહીંયા વેઇટિંગ માટે છે, જ્યાં સુધી વારો ના આવે ત્યાં સુધી વેઇટિંગ માટે સીટ આપેલી છે, ચેર્સ આપેલા છે. એ ગાર્ડન છે, વેઇટિંગ એરિયા છે. અહીંયા ગાર્ડન જેવું છે, હિંચકોને છે. ટ્રાફિક ખૂબ સારું ટ્રાફિક છે. પોરબંદરથી બારોબાર આવેલી હોટલ છે, તો પણ તમે જોઈ શકો છો કેટલી બધી ગાડીઓ છે, કેટલા બધા વેઇટિંગમાં છે. બહુ સારું ફૂડ છે, જરૂરથી તમે આવજો. હોટલ સીવ. જ્યાં પણ તમે હોટલમાં જાઓ ત્યાં ગાડીઓ હોય ને ટ્રાફિક હોય એટલે સમજી લેવાનું કે ત્યાંનું ફૂડ ક્વોલિટી, ફૂડ બધું બહુ સારું હોય, એટલે બહુ સારું છે. સિલો દીદી, કેવું લાગ્યું ફૂડ? મજા આવી ગઈ ને? તમે કેટલી વાર આવી ગયા છો? અમારા સિલુ દીદી છે, સૌથી મારા મોટા નણંદ છે. પોરબંદરમાં જ રહે છે ને સ્પેશિયલી પોરબંદરથી 10 કિલોમીટર અહીંયા જમવા માટે તેઓ આવે છે. પોરબંદરથી હોટલ મૂકીને તેઓ અહીંયા જમવા આવે છે. કેમ કે જતીનનો રિવ્યુ છે ને એ બધું મેઇન ઇમ્પોર્ટન્ટ રિવ્યુ છે. એમને બહુ ઓછી હોટલમાં જમવાનું ભાવતું હોય છે. જતીન, ના અહીંનું ફૂડ તો પહેલેથી જ સારું છે. જ્યારથી આ શિવ બન્યું ત્યારથી હું અહીંયા જ જોબ કરતો સૌરાષ્ટ્ર કેમિકલમાં. અમે 6-7 વર્ષ લગભગ અહીંયા આવતા રેગ્યુલર. પાર્ટી અમે જે ફેરવેલ ને બધી કરતા કંપનીની, એ બધી અહીંયા જ અમે આવતા. જતીને છે ને અહીંયા 8 વર્ષ જોબ કરી છે, તો એ કહેતા હતા કે અહીંનું એકવાર તને ફૂડ ટેસ્ટ કરાવીશ, ખાસ તો અહીંનો દહીં ઓરો, કે એકવાર દહીં ઓરો તારે ટેસ્ટ કરવો જોઈએ. તો મને દહીં ઓરો ખૂબ જ મજા આવી ને લાસ્ટ ચૂરમું એ પણ ખૂબ મજા આવી ગઈ. તો જ્યારે પણ આવો પોરબંદર તો અહીંયા શિવ હોટલની મુલાકાત લેવાનું ભૂલશો નહીં. તેમના કોન્ટેક્ટ નંબર હું તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, એટલે તમે ક્યારે પણ આવો તો કોલ કરીને આવજો. કેમ કે ક્યારેક કંઈ હોય તો બંધ હોય તો તમે આટલો બધે દૂરથી આવતા હો તો તમને ધક્કો ના થાય. અમે પણ ખુદ પોરબંદર આવ્યા હતા તો કોલ કરીને જ આવ્યા હતા, કેમ કે આજે મેળા ને બધું હોય છે તો ટ્રાફિકની હિસાબે કંઈ બંધ નથી ને, એટલે જ્યારે પણ આવો કોલ કરીને આવજો. જય શ્રી કૃષ્ણ.
17 વર્ષ પહેલાં આવી બહુ નાની હતી ત્યારે મેળામાં. વોમિટ થશે ને તો બધું ખાધું બહાર નીકળી જશે. શિવની થાળી બહાર નીકળી જશે શિવ હોટલની. બેસવા જઈ રહ્યા છે. કેટલા વર્ષ પછી હું બેસું છું ખબર નહીં, મને ડર લાગે છે કે નહીં, આઈ ડોન્ટ નો. ટ્રાય કરું છું.
વિડીયો ઉતારવાની હું ટ્રાય કરીશ પૂરેપૂરી બેસીને. મોબાઈલ હાથમાં રહે તો ઠીક છે. અત્યારે અમે બેસી ગયા છે ટોળામાં.